આવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નોટિફિકેશન તમને મળી શકે. તમે આ ટ્રેક્ટર સિવાય બીજા કોઈ પણ જૂના ટ્રેક્ટર લેવા માંગતા હોય કે કોઈ પણ વસ્તુ બીજી લેવા માંગતા હોય તો આ વિડીયો પૂરો થવાનો હોય એની 10 થી 20 સેકન્ડ પહેલાં મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે આ વિડીયોની છેલ્લે. તેના ઉપર ક્લિક કરી અને મિત્રો તેમાં અલગ અલગ ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર, કાર, બાઇક બધી વસ્તુના અલગ 400 થી 500 વિડીયો આપેલા છે. તો તેમાંથી તમારે જે વસ્તુ લેવી હોય તે લઈ શકો છો. તો વિડીયો પૂરો જોજો. હવે તમે જે મેસી 1035 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો મિત્રો, આ ટ્રેક્ટર વેચવાનું છે. મેસી ફર્ગુસન 1035 ટ્રેક્ટર છે. 2019ના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 2019ના મોડલનું ટ્રેક્ટર છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર ખૂબ જ સારા કન્ડિશનમાં છે. 70% ઉપર ટાયર છે. બાકી વિડીયોની અંદર કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો. એકદમ સારી રીતે ટ્રેક્ટરનું મિત્રો કન્ડિશન બતાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4,40,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ ઓડેદરા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મેસી 1035 જેની કિંમત 4,40,000 છે અને 2019ના મોડલનું ટ્રેક્ટર છે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિકના નંબર આપેલા જ છે, તો તેમાં ફોન કરી શકો છો. 9771 વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારું જૂનું વાહન, ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર, કાર, બાઇક કોઈ પણ વસ્તુ વેચવા માંગતા હોય તો તમને ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવશે. તમારી પાસે એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં નહીં આવે. તમારે જે વાહન વેચવાનું હોય તેનો આડો મોબાઈલ રાખી અને 1.5 થી 2 મિનિટનો એક વિડીયો મોકલવાનો રહેશે મારા વોટ્સઅપ નંબર ઉપર. મારા વોટ્સઅપ નંબર તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ વિડીયોને બને એટલો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો દરરોજ જોવા માગતા હોય તો તમે